નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શ્રીમતી આર્ય કળથિયા વિદ્યાભવન બોટાદ યુટ્યુબ ચેનલમાં હું પરેશ ચૌહાણ ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 11 કોમર્સના વિદ્યાર્થીઓ માટે વિષય અર્થશાસ્ત્રનો પહેલો જે પાઠ છે એના વિશે આપણે આજે ચર્ચા કરવાની છે. પ્રથમ પરીક્ષા જે છે એમાં આપણે અભ્યાસક્રમમાં 4 પાઠ હોય છે, 1, 2, 3 અને 4. જે એમાંથી પહેલો પાઠ જે છે એ અત્યારે આપણે શરૂ કરીએ છીએ. અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ. પાઠનું નામ છે અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ. હવે આ પાઠમાં જે છે એ આપણે અર્થશાસ્ત્ર આપણા માટે એક નવો વિષય કહી શકાય. અત્યાર સુધી આપણે જે કંઈ ધોરણ 1 થી 10 સુધી ભણ્યા છીએ તો એમાં અર્થશાસ્ત્ર વિષય એવો કંઈ આવતો નહીં. પણ હવે આપણે કોમર્સમાં 11-12 કોમર્સમાં અર્થશાસ્ત્ર આવશે. આગળ જતા તમે કોલેજમાં પણ એને મુખ્ય વિષય તરીકે રાખી શકો છો. કોલેજ પૂરી થાય બીકોમ પછી એમકોમ માસ્ટર ઓફ કોમર્સમાં એ તમે ડિગ્રી મેળવો તો એમાં પણ એ અર્થશાસ્ત્ર વિષય એ આવશે. એટલે એની જે બેઝિક માહિતી પાઠ કેટલો મહત્વનો છે. અર્થશાસ્ત્ર એવું નથી કે અત્યારે જ આ વિષય જે છે એ ભણાવવામાં આવે છે. હજારો વર્ષો પહેલા એ શબ્દ થી પરિચિત એ આપણને કૌટિલ્યએ કરાવેલા હતા. કૌટિલ્યનું નામ આવે એટલે અર્થશાસ્ત્ર વિષય એની સાથે જોડાયેલો છે. બરાબર, કૌટિલ્યનું અર્થશાસ્ત્ર. જોઈએ આપણે અર્થશાસ્ત્ર વિષય પ્રવેશમાં અર્થશાસ્ત્રનો અર્થ એ આપણને પરીક્ષામાં પૂછાય છે. અર્થશાસ્ત્ર કોને કહેવાય, એનો અર્થ. તો અર્થશાસ્ત્ર એટલે શું? અર્થનું શાસ્ત્ર. અર્થનું શાસ્ત્ર એટલે અર્થશાસ્ત્ર એક સામાન્ય શબ્દ છે, પણ સંસ્કૃતમાં શબ્દ જે એ અર્થ એના ઉપરથી ઉતરી આવ્યો છે. સંસ્કૃત શબ્દ અર્થ ઉપરથી એ ઉતરી આવ્યો છે. સંસ્કૃતમાં અર્થ એનો એ હેતુ શું થાય, ઉદ્દેશ તો કે કશુંક મેળવવો. સંસ્કૃતમાં એ અર્થ શબ્દનો એ અર્થ એવો થાય કે ઉદ્દેશ્ય કશુંક મેળવવું એવો થાય છે. એટલે કે કંઈક કામ કરીએ એના બદલામાં આપણને કંઈક મળે, એને સંસ્કૃતમાં આપણે એ અર્થ કહીએ છીએ. એટલે અંગ્રેજી શબ્દ જે છે તો કે ઇકોનોમિક્સ. અર્થશાસ્ત્ર જે છે એને અંગ્રેજીમાં ઇકોનોમિક્સ કહેવામાં આવે છે. ટૂંકમાં આપણે ઇકો તરીકે ઓળખીએ છીએ. ઇકોનોમિક્સ શબ્દ જે છે તો એ શબ્દ ગ્રીક શબ્દ ઓઇકોનોમસ ઉપરથી ઉતરી આવ્યો છે. ફરીથી અંગ્રેજી શબ્દ ઇકોનોમિક્સ એ ગ્રીક શબ્દ ઓઇકો અને નોમસ ઉપરથી ઉતરી આવ્યો છે, જેનું પૂરું નામ છે ઓઇકોનોમસ. એના ઉપરથી શબ્દ ઉતરી આવ્યો ઇકોનોમિક્સ. ઓઇકોનોમસ એટલે શું થાય તો એ અર્થ પણ આપણે જાણી લઈએ. તો કે ઓઇકોસ એટલે કે પ્રાચીન ગ્રીસમાં ઘર વખરી અને સર સામાન જે હોય ને એને ઓઇકોસ કહેતા. પ્રાચીન ગ્રીસમાં ઘર વખરી અને સર સામાન જે હોય તેને ઓઇકોસ કહેતા. અને એ પ્રાચીન ઘર વખરી કે સર સામાનનું વ્યવસ્થાપન કરવાની જે રીત હોય એને કહેવાય નોમસ. બરાબર, ફરીથી ઓઇકો એટલે કે પ્રાચીન ગ્રીસમાં ઘર વખરી અને સરસામાન હોય એને ઓઇકોસ કહેતા. અને એ પ્રાચીન ગ્રીસમાં ઘર વખરી કે સરસામાનનું વ્યવસ્થાપન કરવાની રીત એને કહેવામાં આવે નોમસ. આ બે શબ્દ છે એને જોડવામાં આવે એટલે કહેવાય ઓઇકોનોમસ. અને એ ઓઇકોનોમસ ઉપરથી ઇકોનોમિક્સ શબ્દ ઉતરી આવ્યો છે. એટલે અંગ્રેજીમાં એ ગ્રીક શબ્દ જે છે ઓઇકોનોમસ ઉપરથી ઇકોનોમિક્સ શબ્દ ઉતરી આવ્યો, જે બે શબ્દોનો બનેલો છે ઓઇકો અને નોમસ. એનો અર્થ એવો થાય કે ઘર વખરી અને સર સામાન જે હોય એને વ્યવસ્થાપન કરવાની રીત એને કહેવાય ઓઇકોનોમસ. અને એ ઉપરથી જ આપણા વિષયનું એ નામ પડ્યું છે ઇકોનોમિક્સ, જેને એ ગુજરાતીમાં આપણે અર્થશાસ્ત્ર તરીકે ઓળખીએ છીએ. એટલી બાબત જે છે એ આપણે જોઈ. હવે એ આગળ માનવીએ જે કરવાના કાર્યો જે છે તો એ કાર્યો જે છે એ 4 છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ માણસે કરવાના આખા જીવન પર્યંત કરવાના એ 4 કાર્યો છે. જેમાં
અર્થ છે. અર્થ એટલે કે શું? તો કે કશુંક મેળવવું, કંઈક કામ કરવું એનો ઉદ્દેશ્ય છે. કંઈક કામ કરીએ તો એના બદલામાં આપણને કંઈક મળે. આપણે વાણિજ્યની ભાષામાં જે કહીએ છીએ ને એ જ આમાં પણ આવે છે, આર્થિક પ્રવૃત્તિ. એટલે કે કંઈક કામ કરીએ એના બદલામાં આપણને કંઈક વળતર મળે. અર્થો ઉપાર્જન કાજે કરવામાં આવતી પ્રવૃત્તિ. આમાં પણ આપણે પછીના લેક્ચરમાં જે છે એ આર્થિક અને બિનઆર્થિક પ્રવૃત્તિ પણ આવશે જ તે. એટલે માણસે જે કરવાના 4 કાર્યો છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો એમાં અર્થ જે છે, તો અર્થનું એ આપણે ખ્યાલ છે કે અર્થનો શબ્દનો અર્થ કશુંક મેળવવું એવો થાય છે સંસ્કૃતમાં, બરાબર. અંગ્રેજીમાં પણ એને શું થાય એ પણ આપણે એ જોઈ ગયા. હવે આપણે જોઈએ એક મહત્વનો ટોપિક, કૌટિલ્ય, કે એને બીજું કહેવાય ચાણક્ય, પણ એનું ખરેખર એનું વાસ્તવિક નામ જે છે એ છે વિષ્ણુગુપ્ત. એ આપણને છેલ્લા પાઠોમાં આપેલું છે. એટલે કૌટિલ્ય કે જેને આપણે બીજા ચાણક્યના નામથી આપણે ઓળખીએ છીએ. અર્થશાસ્ત્ર જે છે એના રચયિતા જે કહેવામાં આવે, હજારો વર્ષો પહેલા, એટલે કે આશરે 2500 વર્ષ પહેલા જે છે એ અર્થશાસ્ત્ર નામનું પુસ્તક કૌટિલ્ય લખેલું છે. એટલે એકબીજા સાથે જોડાઈ ગયું છે. કૌટિલ્ય તો કે અર્થશાસ્ત્ર, અર્થશાસ્ત્ર કોનું? તો કે કૌટિલ્યનું. તો એમ એ આ નામ સાથે એકબીજાને વિષયને જોડી દીધા છે અને એનું વાસ્તવિક નામ જે છે એ વિષ્ણુગુપ્ત હતું. કૌટિલ્ય જે છે એનો પરિચય એ બધું આગળ એ પાઠમાં આપણે આવશે. તે કૌટિલ્યના જન્મની એક વિશિષ્ટતા હતી કે એ દાંત સાથે જન્મેલા હતા. જન્મતાની સાથે એને દાંત હતા. બહુ અર્થનીતિ શાસ્ત્ર, કૂટનીતિ શાસ્ત્ર, ક્યાંથી કરવેરા આવશે, ક્યાં એનો ઉપયોગ કરવામાં આવશે, આખું આયોજન, અંદાજ જે અત્યારે આપણે હાલની સરકાર એ બધું બનાવે છે, એ બધું એ અર્થશાસ્ત્ર જે છે કે જે કૌટિલ્ય રચેલું છે એના ઉપરથી જ એના એ નિયમોના આધારે જ અત્યારે સરકાર આપણો એ અંદાજપત્ર બનાવે છે, ક્યાંથી આવક થશે અને ક્યાં કેટલો ખર્ચ કરવો. તો એ કૌટિલ્ય જે છે એના મતે અર્થશાસ્ત્ર કોને કહેવાય? જુદા જુદા અર્થશાસ્ત્રીઓના મતે જુદું જુદું અર્થશાસ્ત્રની વ્યાખ્યાઓ છે. બધા વચ્ચે મતાંતરો છે, બધામાં મતભેદો છે, બરાબર. તો આમાં આપણે જે છે પરીક્ષાની દ્રષ્ટિએ જે મહત્વનું છે એ આવે છે કૌટિલ્યના મતે અર્થશાસ્ત્ર એટલે શું. તો એવું આપણને સ્પષ્ટ પૂછે તો આપણે એની વ્યાખ્યા લખવાની છે. બહુ મહત્વની છે, બહુ સમજવા જેવી છે. જો મનુષ્યની વૃત્તિ અર્થ છે, મનુષ્યની વૃત્તિ અર્થ છે. અર્થ એટલે કે કંઈક કામ કરવું, કંઈક મેળવવું. મનુષ્ય જે છે એની કામ કરવાની એક વૃત્તિ છે. મનુષ્યના વસવાટવાળી ભૂમિ, મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે. જે જગ્યાએ માણસ રહે છે, ભૂમિ એટલે કે જમીન ઉપર રહે છે, એ કંઈક ત્યાં એ જગ્યાએ કામ કરશે. માનો કે આદિમાનવ હતો તો કે નદી કિનારે વસવાટ કરતો અને એના હિસાબે એને પાણી અને ખોરાકની જરૂરિયાતો સંતોષાઈ જતી. તો એ માનવી જે પૃથ્વી ઉપર વસવાટ કરે છે, બરાબર, તો એવી પૃથ્વી જે છે એના લાભ અને પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર. એ પૃથ્વીનું એને લાભ અને પાલન કરવું પડશે, કારણ કે એનું પાલન એ કરશે તો એ પોતાનું ભરણ પોષણ એ મેળવી શકશે. એટલે મનુષ્ય ને જે કઈ જગ્યાએ જે જમીન ઉપર એ રહે છે, કામ કરે છે, એવી પૃથ્વી, બરાબર, એવી જમીન, એવી જગ્યાએ, બરાબર, એનું એને પણ પાલન કરવું પડશે. એનો જે નિયમો છે પૃથ્વીના એને અનુકરણ કરવું પડશે. તો એ પોતાનું અસ્તિત્વ ટકાવવું પડશે. ટૂંકમાં એ આપણે એ કુદરતના જે નિયમો છે એ નિયમોની સાથે આપણે જીવનમાં એને આત્મસાત કરશું તો જ એ આપણે ટકી શકીશું. પૃથ્વી જ નહીં હોય, વૃક્ષો, જળ, જંગલ, જમીન જ નહીં હોય તો આપણું અસ્તિત્વ ટકી શકશે નહીં. એટલે આપણા જે જીવનમાં સૌથી વધારે જે મહત્વ છે, બરાબર, તો એ પૃથ્વીનું આપણે લાભ અને એનું પાલન. આપણને લાભ ક્યારે મળે? જ્યારે આપણે એનું પાલન કરીએ ત્યારે, કુદરતના નિયમોને આપણે અનુસરીએ ત્યારે આપણું અસ્તિત્વ આપણે ટકાવી શકીએ. એટલે એવા પૃથ્વીના લાભ અને પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર એને કહેવાય કૌટિલ્યના મતે અર્થશાસ્ત્ર, બરાબર. જુદા જુદા અર્થશાસ્ત્રીઓ છે. એડમ સ્મિથ પણ આવે છે, પ્રોફેસર આલ્ફ્રેડ માર્શલ પણ આવે છે, સેમ્યુઅલ્સ પણ આવશે,
બરાબર. આ બધાની જે કે છે રોબિન્સનના મતે એ અર્થશાસ્ત્ર જે છે એની વ્યાખ્યાઓ એ બધું આવે છે, જે આના પછીના લેક્ચરમાં આપણે એ જોઈશું. આજે આપણે આ સૌથી પહેલો જે લેક્ચર છે અર્થશાસ્ત્રનો, તો એમાં એનો અર્થશાસ્ત્રનો, અંગ્રેજીમાં અને સંસ્કૃતમાં માનવીય કરવાના કાર્યો અને કૌટિલ્યનો થોડો પરિચય અને એની એક વ્યાખ્યા, અહીં સુધી આપણે આજે પહેલો લેક્ચર રાખીએ. બાકીનો જે પછીનો લેક્ચર જે છે એ આપણે હવે પછીના એ ચલાવીશું. બરાબર, અહીં સુધી આજે આપણે રાખીશું.